ગુડ ઇવનિંગ ડિયર સ્ટુડન્ટ, વેલકમ બાયોલોજી પ્રેક્ટિકલ સેશન. બાયોલોજી પ્રેક્ટિકલ સેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો આપણે 24મો પ્રેક્ટિકલ છે તેનો અભ્યાસ કરવાનો છે. આગળના પ્રેક્ટિકલની વાત કરીએ તો આપણે જે કોડ્રાટ મેથડ દ્વારા ડેન્સિટી એટલે કે ઘનતાનો અભ્યાસ કરેલો, સેમ ટુ સેમ પ્રોસેસ અહીંયા એવી પણ છે. અહીંયા કોડ્રાટ મેથડ દ્વારા આપણે ફ્રીક્વન્સી એટલે કે આવૃત્તિનો અભ્યાસ કરવાનો છે. બંનેની અંદર થોડો ઘણો ફોર્મ્યુલા છે તેની અંદર ડિફરન્ટ જોવા મળે છે, બાકી પ્રેક્ટિકલ છે બંને સેમ છે. મેક્સિમમ સ્ટુડન્ટને 23મો પ્રેક્ટિકલ અને 24મો પ્રેક્ટિકલ છે પૂછાવાની સંભાવના સૌથી વધારે છે. તો સૌપ્રથમ વાત કરીએ આપણે જે 24મો પ્રેક્ટિકલ છે તેમાં કોડ્રાટ મેથડ દ્વારા આપણે ફ્રીક્વન્સી મેળવવાની છે. તેનો એમ્સ ટુ પ્લાન્ટ પોપ્યુલેશન ફ્રીક્વન્સી બાય કોડ્રાટ મેથડ. એટલે કોડ્રાટ મેથડ દ્વારા આપણે આગળના પ્રેક્ટિકલની અંદર ડેન્સિટી હતી તેનો અભ્યાસ કરેલો. સેમ ટુ સેમ પ્રોસેસ અહીંયા આપણે લેવાની છે ફ્રીક્વન્સી. ચતુક્ષ પદ્ધતિ દ્વારા વનસ્પતિ વસ્તીની આવૃત્તિનો અભ્યાસ કરવો. આપણે આવૃત્તિ દ્વારા છે તેનો આપણે પ્લાન્ટ પોપ્યુલેશન હોય તેને આપણે કોડ્રાટ મેથડ દ્વારા તેનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ પ્રેક્ટિકલની અંદર જે ફોર્મ્યુલા છે એ ખાસ યાદ રાખવાની રહેશે, કારણ કે અમુક વાર તમારે એક્ઝામની અંદર તમારે ટેબલની અંદર ખૂબ જ ઉપયોગી છે. સાથે તમને કોઈ એક્ઝામિનર હોય વાયવા સ્વરૂપે તમને એનો ફોર્મ્યુલા છે એ વાયવા તરીકે પૂછી શકે. તો સૌપ્રથમ વાત કરીએ તેનો ફોર્મ્યુલા, એટલે કે આવૃત્તિ છે એને ઇંગ્લિશની અંદર ફ્રીક્વન્સી કહેવાય, તેને આપણે એફ વડે દર્શાવીએ છીએ. તો સૌપ્રથમ વાત કરીએ નંબર ઓફ સેમ્પલિંગ યુનિટ કોડ્રાટ ઇન વિચ ધ પીસીસ ઓકસ. એટલે આપણે ટોટલ 10 ચતુક્ષ લીધા હોય, તેમાં પીસીસ છે એ ઇન્વોલ્વ હોય, એડ હોય, તો આપણે જે કોડ્રાટ છે તેને કાઉન્ટ કરવાના છે. આપણે આગળના પ્રેક્ટિકલની અંદર આવા 10 કોડ્રાટ એટલે ચતુક્ષ આપેલા હતા, તેની અંદર આપણે પીસીસ છે તેનું કાઉન્ટિંગ કરેલા. એટલે પહેલાં આપણે 27 પીસીસ જોવા મળેલા, પરંતુ જ્યારે વિદ્યાર્થી મિત્રો આ પ્રેક્ટિકલની અંદર તમારે જેટલા કોડ્રાટ છે તેની અંદર જે પીસીસ એડ હોય તેટલા કોડ્રાટ છે તેનું કાઉન્ટ કરવાનું છે. આપણે આગળના પ્રેક્ટિકલની અંદર પીસીસ છે તેનું કાઉન્ટ કરેલું હતું. અહીંયા આપણે જે પીસીસ એડ હોય તેટલા આપણે ચોરસ એટલે ચતુક્ષ છે તેની ગણતરી કરવાની છે. ત્યારબાદ ટોટલ નંબર ઓફ સેમ્પલિંગ યુનિટ કોડ્રાટ ઇમ્પ્લોયડ ઓફ ધ સ્ટડી, એટલે આપણે જે અભ્યાસ માટે લીધેલા જે ચતુક્ષ છે તેની સંખ્યા. આગળના પ્રેક્ટિકલની અંદર આપણે 10 ચતુક્ષ લીધેલા. સેમ ટુ સેમ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે લેવાના છે 10 કોડ્રાટ. અહીંયા ઉપરની બાજુ શું યાદ રાખવાનું, જેટલા કોડ્રાટની અંદર જે પીસીસ એડ છે તેટલા આપણે કોડ્રાટ છે એ કાઉન્ટ કરવાના છે. અને ત્યારબાદ નીચે આપણે લેવાનું છે કેટલા અભ્યાસ માટે આપણે સ્ટડી માટે કેટલા કોડ્રાટ છે યુઝમાં લઈએ છીએ તેટલી સંખ્યા, એટલે નંબર ઓફ સંખ્યા. આપણે એને દર્શાવવાનું છે એન વડે અને અહીંયા દર્શાવશું આપણે ક્યુ વડે. એટલે એની ફોર્મ્યુલા આપણને શું જોવા મળે છે, એફ બરાબર એન અપન ક્યુ ક્રોસ 100. આપણે અહીં પર્સન્ટેજ મેળવવાના છે. આપણે જે આવૃત્તિ છે તેની ટકાવારી મેળવવાની છે, એટલે ફ્રીક્વન્સીની આપણે પર્સન્ટેજ મેળવશું. તો આપણે એના જે ફોર્મ્યુલા છે એના શોર્ટ ફોર્મમાં દર્શાવેલું છે. એફને આપણે કહીશું પર્સન્ટેજ ઓફ ફ્રીક્વન્સી, એટલે કે આવૃત્તિ છે આપણે ટકાવારીમાં મેળવવાની છે. એન નંબર ઓફ કોડ્રાટ ઇન વિચ ધ પીસીસ ઇન ધ પ્રેઝન્ટ, એટલે જે પીસીસ પ્રેઝન્ટ છે એટલે આપણે કોડ્રાટ છે એ કાઉન્ટ કરવાના છે. એટલે વનસ્પતિ જે ચતુક્ષમાં હાજર હોય તે ચતુક્ષ આપણે ગણતરીમાં લેવાની છે. ખાસ યાદ રાખો, અહીંયા આપણે 10 ચતુક્ષ હોય તેમાં આપણે વનસ્પતિ હાજર છે તે હાજર છે એટલા આપણે ચતુક્ષ છે તેને કાઉન્ટ કરીને ઉપરની બાજુ દર્શાવવાનું છે. તે આપણે ટેબલ દ્વારા સારી રીતે તેનો અભ્યાસ કરીશું. ક્યુ બરાબર નંબર ઓફ કોડ્રાટ ઇમ્પ્લોયડ ઇન ધ સ્ટડી, એટલે આપણે જે સ્ટડી માટે કેટલા કોડ્રાટ છે તેનો યુઝ કરીએ છીએ તેની નંબર ઓફ સંખ્યા. એટલે આપણે 10 કોડ્રાટ છે અભ્યાસમાં લઈએ છીએ, આપણે કેટલા લખવાના છે 10. તો આવી રીતે એના ફોર્મ્યુલા થ્રુ આપણે ટેબલની અંદર એનો આપણે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો આપણે 23મો પ્રેક્ટિકલ અને 24મો પ્રેક્ટિકલ બંનેની અંદર અમે અહીંયા તમને આપણે ટેબલની અંદર એડ કરતા હોય પીસીસ અથવા કોડ્રાટની સંખ્યા, તમને એક્ઝામની અંદર જે તમને મળે તે રીડિંગ સ્વરૂપે તમારે લખવાનું હોય છે. અહીંયા આપણે બેઝિકલી ઇન્ફોર્મેશન મેળવી છે, પરંતુ જ્યારે તમારે કદાચ એક્ઝામની અંદર એના રીડિંગ અલગ આવે તો તેવી રીતે તમારે એની ફ્રીક્વન્સી છે એની પર્સન્ટાઇલ છે મળતી હોય છે. આપણે ટેબલ દ્વારા એનો અભ્યાસ કરીએ. મેથડ દ્વારા ફ્રીક્વન્સી છે તેની પર્સન્ટેજ મેળવી. તમારી સમક્ષ ટેબલ અને જે 10 કોડ્રાટ છે એટલે ચતુક્ષ છે દર્શાવેલા છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને 3 પીસીસ દર્શાવેલ છે. આગળના પ્રેક્ટિકલની અંદર એટલે 23 નામનો પ્રેક્ટિકલ હતો
તેમાં ડેન્સિટીની અંદર આપણને 2 પીસીસ દર્શાવેલી હતી, પરંતુ જ્યારે ફ્રીક્વન્સી છે ત્યારે આપણને 3 પીસીસ છે તેનું ક્વોડ્રાટ મેથડ દ્વારા આપણે જે ફ્રીક્વન્સીની પર્સન્ટેજ છે મેળવવાની છે. તો સૌપ્રથમ આપણે જે પીસીસ છે તેનું થોડુંક બેઝિકલી ઇન્ફોર્મેશન મેળવીએ તો આપણે જે 10 ક્વોડ્રાટ છે એટલે ચતુક્ષ દર્શાવેલા છે તેમાં સૌથી પહેલું જે ક્વોડ્રાટ છે તેમાં જે દર્શાવેલું જે યલો કલરનો ફ્લાવર છે તેને આપણે એ પીસીસ વડે દર્શાવવાનું છે. ત્યારબાદ સેકન્ડ જે ક્વોડ્રાટ એટલે ચતુક્ષની અંદર દર્શાવેલું જે હિબિક્સ નામનું ફ્લાવર છે તેને આપણે બી પીસીસ, આપણે અહીંયા પ્લાન્ટ પીસીસ છે એ બી સી એમ ટોટલ 3 પીસીસ દર્શાવેલી છે. ત્યારબાદ આપણે સ્મોલ એવું જે ગ્રીન કલરનું યલો કલરનું ફ્લાવર છે તેને આપણે સી પીસીસ વડે દર્શાવેલ છે. ટોટલ આપણને 3 પ્લાન્ટના પીસીસ દર્શાવેલા છે તેના ક્વોડ્રાટ મેથડ દ્વારા આપણે તેને પર્સન્ટેજ મેળવીએ. તો સૌપ્રથમ તમારી સમક્ષ જે ટેબલ છે થોડી ઘણી એની પણ બેઝિકલી ઇન્ફોર્મેશન મળી. તો પહેલો જે બોક્સ છે તે પ્લાન્ટ પીસીસ એટલે અહીં જે તમને પીસીસ દર્શાવેલા છે એ બી સી તે આપણને આપેલા છે. ત્યારબાદ નંબર ઓફ ક્વોડ્રાટ એમ્પ્લોયડ ઇન ધ સ્ટડી એટલે તમે અભ્યાસ માટે કેટલા ચતુક્ષ લ્યો છો તેની માહિતી અહીંયા દર્શાવેલ છે અને આપણે દર્શાવશું ક્યુ વડે. અહીંયા 1 to 10 સુધીના ક્વોડ્રાટ છે તેમાં આપણને જે પ્લાન્ટ પીસીસ જોવા મળે તેને આપણે એડ કરીશું. નંબર ઓફ ક્વોડ્રાટ ઇન વિચ ધ પીસીસ ઇન ધ પ્રેઝન્ટ એટલે જે ક્વોડ્રાટની અંદર જે પ્રેઝન્ટ હોય પીસીસ તેનું કાઉન્ટિંગ કરવાનું છે. પરંતુ અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, આપણે પીસીસ છે તેને કાઉન્ટ કરવાના નથી, આપણે જે ક્વોડ્રાટ કાઉન્ટ કરવાના છે. જેટલા ક્વોડ્રાટ એટલે ચતુક્ષની અંદર વનસ્પતિ પ્રેઝન્ટ છે તેટલા આપણે વનસ્પતિના ચતુક્ષ છે એ આપણે ગણવાના છે. પર્સન્ટેજ ઓફ ફ્રીક્વન્સી એ બરાબર n/q ક્રોસ 100 એટલે આપણે અહીંયા ટકાવારી મળશે. આ બેઝિકલી ઇન્ફોર્મેશન થયું. હવે વિદ્યાર્થી મિત્રો આપણે કઈ રીતે એને પર્સન્ટાઇઝ મેળવવા એટલે કે ટેબલની અંદર કઈ રીતે એડ કરવું. તો સૌપ્રથમ આપણને 10 પીસીસ છે એટલે 10 પીસીસ નહીં પરંતુ અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને કેટલા 10 ક્વોડ્રાટ એટલે ચતુક્ષ દર્શાવેલા છે. સૌપ્રથમ જે પહેલો ક્વોડ્રાટ છે તે આપણે એ પીસીસ વડે દર્શાવેલું એટલે પહેલામાં આપણે રાઇટ ક્લિક દર્શાવશું કારણ કે આપણે પહેલાં જે ચતુક્ષની અંદર પહેલો પીસીસ છે એ પ્રેઝન્ટ છે. સેકન્ડની અંદર આપણને જોવા મળતું નથી કારણ કે એ પીસીસ છે સેકન્ડ ચતુક્ષની અંદર આપણને જોવા મળતું નથી કારણ કે આ પહેલું પીસ છે એટલે પહેલો જે પીસીસ છે આપણે એ વડે દર્શાવેલું છે એ સેકન્ડની અંદર જોવા મળતું નથી એટલે આપણે ક્રોસ વડે દર્શાવી દઈએ. ત્યારબાદ આપણને જોવા મળે છે 3ની અંદર એટલે આપણે એને રાઇટ વડે દર્શાવેલું છે. ત્યારબાદ એના પછી પણ જોવા મળે છે. ત્યારબાદ આપણને જે 5 નંબરનું જે પીસીસ છે તેની અંદર જોવા મળતું નથી. અહીંયા આપણે સી પીસીસ છે એ પીસીસ જોવા મળતું નથી. જ્યાં આપણને પીસીસ જોવા મળતા નથી ત્યાં આપણે ક્રોસ વડે નિશાની દ્વારા દર્શાવી છે. ત્યારબાદ આપણને જે 7 નંબરનું જે ક્વોડ્રાટ છે તેમાં આપણને પીસીસ એ જોવા મળે એટલે આપણે રાઇટ ક્લિક દ્વારા દર્શાવેલું છે. એટલે જે પીસીસ આપણને જે ક્વોડ્રાટ એટલે ચતુક્ષની અંદર જોવા મળે તેને આપણે રાઇટ ક્લિક વડે દર્શાવેલા છે. ત્યારબાદ સેકન્ડ પીસીસ છે આપણે હિબિક્સ નામનું જે લીફ છે તેને દર્શાવેલું છે. તો આપણને ખાલી એક જ પીસીસ જોવા મળે છે ત્યાં આપણે દર્શાવેલું છે અહીંયા બી પીસીસ એટલે કે સેકન્ડ ચતુક્ષની અંદર. આપણને જે સી પીસીસ છે ત્યાં આપણને જોવા મળે છે ટોટલ 1 2 3 4 એટલે આપણે દર્શાવેલી છે 1 2 3 4 એટલે જે ચતુક્ષની અંદર જોવા મળે તેમાં આપણે રાઇટ ક્લિક દર્શાવેલું છે. ત્યારબાદ આપણને જે ટોટલ ક્વોડ્રાટ છે તેને કાઉન્ટ કરવાના છે. આપણે એ પીસીસ છે આપણે કેટલા ચતુક્ષની અંદર જોવા મળે તો આપણને 1 2 3 4 અને 5 એટલે 5 આપણે દર્શાવેલા છે. ત્યારબાદ સેકન્ડ પીસીસ છે બી આપણને ઇબિક્સ એ ખાલી એક જ ક્વોડ્રાટ એટલે એક જ ચતુક્ષની અંદર જોવા મળે તો આપણે એને કાઉન્ટ કરશું આપણે 1. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે સી પીસીસની વાત કરીએ તો આપણને જે સી પીસીસ છે એ સ્મોલ યલો કલરનું છે તે આપણને ટોટલ 1 2 3 4 એટલે જે ચતુક્ષની અંદર જોવા મળે છે તે આપણે દર્શાવેલા છે 1 2 3 4 એટલે આપણે અહીંયા 3 એને કાઉન્ટ કરીને ત્યારબાદ એના નંબર દર્શાવેલા છે. હવે આપણે પર્સન્ટેજ મેળવવા છે તો એને કઈ રીતે ફોર્મ્યુલાની અંદર એડ કરી શકાય. આપણે નંબર ઓફ ક્વોડ્રાટ છે આપણે કેટલા લીધેલા છે 10. અહીંયા જો દર્શાવેલું છે 1 2 3 4 5 5 ઉપરની સાઈડ છે ને 5 નીચેની સાઈડ એટલે આપણે 10 ક્વોડ્રાટ એટલે ચતુક્ષ તે દર્શાવેલા છે એટલે આપણે બધાની અંદર 10 લેવાના છે. એટલે 5/10 ક્રોસ 100 એટલે આપણે અહીંયા જો મેથેમેટિક્સના યુઝ થાય તો આપણે 5 ક્રોસ 10 એટલે આપણને કેટલા મળશે 50% છે એ પીસીસની આપણે ફ્રીક્વન્સી છે
એ મળે છે. ત્યારબાદ સેકન્ડની અંદર 1/10 ક્રોસ 100 એટલે આ મેથેમેટિક્સની જેમ આપણે એનો કાઉન્ટ કરવામાં આવે તો 1 ક્રોસ 10 એટલે આપણે 10% છે BPCની અંદર જોવા મળે છે. સેમ ટુ સેમ પ્રોસેસ આપણે અહીંયા CPCની અંદર આપણને 40% મળે છે. આવી રીતે ABC ત્રણેયની પર્સન્ટાઇલ છે આપણે ક્વોડ્રાટ મેથડ દ્વારા મેળવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ બંને પ્રેક્ટિકલ છે 23 નંબર અને 24નો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. મેક્સિમમ સ્ટુડન્ટને પૂછાવાની સંભાવના સૌથી વધારે રહેશે. અસ્તુ. થેન્ક યુ વેરી મચ.